Welcome to Know Your Market weekly series for the 8th of August 2026. Know Your Markets સિરીઝ જે 8મી ઓગસ્ટ 2026નું છે એમાં તમારું સ્વાગત છે. લાસ્ટ જે આપણે સિરીઝ કરેલી હતી નો યોર માર્કેટ્સની એની અંદર આપણે ઇન્ફોર્મેશન આપેલી કે હવેથી આપણે આલ્ફા જનરેશનનો ટાઈમ ચાલુ થઈ ગયો છે અને એ પણ આપણે સ્પેસિફિક કીધેલું કે યુએસ અને ઇન્ડિયન માર્કેટ્સ બંનેમાં આપણને આલ્ફા જનરેશનનો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. યુએસ માર્કેટ્સમાં બમ્પર રેલી જોવા મળી છે, જ્યારે ઇન્ડિયન માર્કેટ્સમાં મે બી નિફ્ટી વાઇઝ આપણને એટલું રાઇઝ જોવા નથી મળ્યો, બટ ઇન્ડિવિજ્યુઅલ સેક્ટર્સમાં અને સ્ટોક્સમાં આપણને સારી એવી રેલી જોવા મળી છે, જે ઇન્ડિકેટ કરે છે કે બેસિકલી હવે આવતા ટાઈમની અંદર આપણને હજી પણ સારી એવી રેલીઝ સ્ટોક્સ અને સ્પેસિફિક સેક્ટર્સમાં જોવા મળી શકશે. અને વિથ દેટ ઇન્ડાયસીસમાં પણ આપણને સ્લો અને સ્ટેડી રાઇઝ જોવા મળી જશે. સો નો યોર માર્કેટ સિરીઝ જોડે જોડાયેલા રહો અને ઇન્વેસ્ટિંગ માટે હવે બેસ્ટ ટાઈમ ચાલુ થયો છે ઇન્ડિયન માર્કેટ્સમાં. યુએસમાં ઓલરેડી ઇન્વેસ્ટિંગનો ટાઈમ ચાલુ જ છે, બટ મે બી આ જે પાર્ટ છે એની અંદર જોશો તો અમે જે ઇન્ફોર્મેશન આપી રહ્યા છે એ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, બિકોઝ યુએસની અંદર પોસિબલ છે કે સેક્ટર રોટેશન ચાલુ થઈ રહ્યું છે અને એ આપણે આ એપિસોડમાં કવર અપ કરશું. હવે યુએસના ઇન્ડાઇસીસની જો વાત કરીએ તો S&P 500માં 3.5% પ્લસની આપણને રેલી જોવા મળી હતી આ વીકમાં, અને ડાઉની અંદર અરાઉન્ડ 3%ની રેલી જોવા મળી હતી. જે નાસ્ડેક છે એની અંદર આપણને એક બમ્પર રેલી જોવા મળી, 5%ની ઉપરનો આપણને ગેઇન જોવા મળ્યો છે ઇન્ડેક્સમાં. તો ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં બહુ સારા રાઇઝ જોવા મળ્યા છે. સો યુએસ માર્કેટમાં ફરી પાછી રેલી ચાલુ થઈ ગઈ છે અને આઈ થિંક આપણે જે લાસ્ટ ટાઈમ કીધેલું એમ નવા પીક્સ બની રહ્યા છે. ડાવ ઓલરેડી ઓલ ટાઈમ્સ હાઈ ઉપર ચાલે છે અને S&Pએ પણ ઓલ ટાઈમ હાઈ અચીવ કરી લીધા છે લાસ્ટ વીકમાં, જ્યારે નાસ્ડેક હજી ઓલ ટાઈમ હાઈથી થોડો દૂર છે. એના થોડા ઇમ્પોર્ટન્ટ લેવલ્સ જો ઉપરની સાઈડમાં આ વીકમાં બ્રેક કરે આવતા વીકમાં, તો ડેફિનેટલી એમાં પણ આપણને એક ઓલ ટાઈમ હાઈનો પ્રાઇસ લેવલ જોવા મળી શકશે. યુએસમાં જે રેલી છે એમાં ખાસ ઇમ્પોર્ટન્ટ બેસિકલી ક્રૂડ ઓઇલ જે કુલિંગ ઓફ થઈ ગયું છે ગયા વીકમાં પણ એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર પોઈન્ટ છે. ક્રૂડ ઘટવાથી જે આ મંથના જે ઇન્ફ્લેશનના ડેટા છે પોસિબલ છે એ થોડા કૂલ ડાઉન રહે, તો એના કારણે આપણને ઇક્વિટીઝમાં રેલી જોવા મળી રહી છે. અને એ ક્રૂડ જે બેસિકલી મંડે અને ટ્યુઝડેમાં જે ફોલ આવ્યો એના કારણે આપણને યુએસ માર્કેટ્સમાં પણ મંડે અને ટ્યુઝડે સારી એવી રેલી જોવા મળી. ક્રૂડના ફોલનું કારણ બેસિકલી જીઓપોલિટિકલ ટેન્શન્સ જે ઓછા થયા છે અને ખાસ કરીને જે ઈરાન અને ઓમાન વચ્ચેની જે વાત ચાલી રહી છે હોર્મુઝ ઓપન કરવા માટેની, જે બહુ પોઝિટિવ ડાયરેક્શનમાં જઈ રહ્યું છે, તો એના કારણે ક્રૂડની અંદર આપણને સેલિંગ પ્રેશર જોવા મળ્યું ઉપરના ભાવથી, અને એના જ કારણે આપણને એક સપોર્ટ મળી ગયો છે ઇક્વિટીઝમાં રેલી થવાનો. સો બેસિકલી એક રિસ્ક પાર્ટ ઓછો થઈ રહ્યો છે અને એના કારણે ઇક્વિટીની અંદર જે રેલી આવી એ વખતે બ્રોડ બેઝડ હતી. S&P 500 જે એક 500 સ્ટોકનો આખું એક ઇન્ડેક્સ છે એની અંદર આપણને ઓલ ટાઈમ હાઈ લેવલ્સ જોવા મળ્યા છે. દેટ ઇન્ડિકેટ્સ કે બેસિકલી યુએસની અંદર જે રેલી ચાલી રહી છે એ એક બ્રોડ બેઝ રેલી છે અને નથી AI સ્પેસિફિક ઓનલી. ઇનિશિયલી ગયા 2 મહિનામાં એક જ વાત ચાલતી હતી બધે કે બેસિકલી યુએસની જે તેજી છે ઇટ ઇઝ ઓનલી સ્પેસિફિક ટુ AI સ્ટોક્સ, પણ છેલ્લા 15થી 20 દિવસથી જો જોઈએ આપણે તો AI સ્ટોક્સમાં એટલી મૂવમેન્ટ નથી. મોસ્ટલી બધા ડાઉન સાઇડ છે ને નીચેથી થોડી રેલી મળી છે, બટ એના પછી પણ S&P 500 જ્યારે ઓલ ટાઈમ હાઈ બનાવે છે તો ઇન્ડિકેટ કરે છે કે યુએસની ઇકોનોમીમાં ઓવરઓલ પોઝિટિવ મોમેન્ટમ છે અને બ્રોડ બેઝ રેલી છે યુએસનું, તો એના કારણે આ તેજી હજી પણ થોડી લાંબી ચાલશે એ ફર્સ્ટ ઇન્ડિકેશન મળી રહ્યા છે. લાસ્ટ વીક આપણે જણાવેલું હતું કે યુએસ માટે એક ઇમ્પોર્ટન્ટ ડેટા ફ્રાઇડેના છે, યુએસ નોન ફાર્મ પેરોલ્સ ડેટા. નોર્મલી કોઈ પણ ડેટા આવે જે ઇકોનોમી માટે સારા હોય તો એકચ્યુઅલી બજાર માટે પણ સારા હોઈ શકે એવું કેલ્ક્યુલેશન મુકાતું હોય છે, પણ અહીંયા આગળ એક જુદી ગેમ રમાઈ છે. ડેટા ખરાબ આવ્યા છે ને માર્કેટ ફૂલ તેજીમાં આવ્યું છે, જે એક કન્ફ્યુઝિંગ સિગ્નલ્સ આપે છે. યુએસ નોન ફાર્મ પેરોલ્સ એક્સપેક્ટેડ હતા કે ભાઈ 80,000 જેવા જોબ્સનું વધીને આવે, એના બદલે 23,000 ઘટીને આવ્યા, જે ઇન્ડિકેટ કરે છે કે બેસિકલી ઇકોનોમીમાં એટલી જોબ્સ નથી
જે ઇકોનોમીમાં જોબ્સ વધીને આવવા જોતી હતી એના બદલે 23,000 ઘટીને આવી છે. સો એક ટોટલ રિવર્સ વેલ્યુઝ મળી રહ્યા છે, પણ એના પછી પણ બજારમાં તેજી થઈ છે. વેલ, એ ઇન્ડિકેશન કરે છે કે બેસિકલી જો જોબ્સ ઓછા છે માર્કેટમાં તો ફેડ ઉપર પ્રેશર રેટ હાઇકનું રહેશે નહીં. અને એ જ એક બેસિક રીઝન છે કે બેસિકલી ખરાબ ન્યૂઝ છે ઇકોનોમી ફ્રન્ટ ઉપર, પણ સ્ટોક માર્કેટ તેજીમાં છે. જો જોબ્સના ડેટા હાયર આવ્યા હોત તો મે બી એટલી તેજી ના થાત, પણ જોબ્સના ડેટા ખરાબ આવ્યા એ એક ફેડ ઉપર પ્રેશર આપે છે કે બેસિકલી હવેની જે ફેડની મિટિંગ છે એની અંદર રેટ હાઇકનું જે એ લોકોનું એક્સપેક્ટેશન રેશિયો હોય એ ઓછો થઈ જાય. જે જોબ્સના ડેટા આવ્યા એની પહેલાં એક્સપેક્ટેડ હતું 55% જેટલું કે આ વર્ષની અંદર ફેડ રેટ હાઇક કરી શકે, જે ઘટીને 55થી 44% આવ્યું, જે 50%ની અંદર જતું રહ્યું છે. એટલે ચાન્સીસ બહુ જ ઓછા છે કે ભાઈ હવે ફેડ રેટ હાઇક કરે. અને જે પ્રમાણે ક્રૂડ ઘટ્યું છે, આ એક્સપેક્ટ કરી શકીએ કે ભાઈ આપણને જે સીપીઆઈના ડેટા આવવાના છે આ મહિનાના, એની અંદર પણ આપણને કૂલ ડાઉન જોવા મળી શકે. અને જો એ કૂલ ડાઉન થશે તો ડેફિનેટલી રેટ હાઇકની કોઈ પણ પ્રેશર ફેડ ઉપર નથી આવવાનું અને એ માર્કેટ માટે સારું રહેશે. સો ઇવન આફ્ટર અ બેડ ન્યૂઝ માર્કેટ ઇઝ ગુડ અને માર્કેટ રેલીડ ટુ અ ન્યૂ હાઈ. એઆઈ સેક્ટર જે આ વર્ષની અંદર મોસ્ટલી લાઇમલાઇટમાં રહ્યું છે, એનો ખાસ ETF આપણે જે ટ્રેક કરીએ છીએ SOXX, એમાં આપણને સારો એવો ફોલ જોવા મળ્યો છે છેલ્લા 20-25 દિવસમાં, અને ત્યાંથી એક બાઉન્સ બેક પણ જોવા મળ્યો છે. અત્યારે બહુ જ ક્રુશિયલ લેવલ ઉપર છે SOXX, અને વેલ્યુ પ્રમાણે જો જોઈએ તો 560નું લેવલ બહુ જ ક્રુશિયલ છે એની માટે. જો 560ની ઉપર આપણને 2 દિવસના ક્લોઝિંગ મળી જાય તો મે બી પોસિબલ છે આ ETFની વેલ્યુ અરાઉન્ડ 600થી 615 સુધી પણ આવી જશે, જે અરાઉન્ડ 10%નો મિનિમમ રાઇઝ દેખાડી રહ્યો છે. સો ETF જો ક્લોઝ ઉપર આપશે તો આઈ થિંક મોમેન્ટમ ઘણા બધા એઆઈના સ્ટોક્સમાં પણ જોવા મળશે, જે અત્યારે બહુ સબડ્યુડ છે. સો ઇન્વેસ્ટર્સે ખાસ ધ્યાન રખાય કે ભાઈ જો ETFમાં મોમેન્ટમ આવે તો આપણને એઆઈ રિલેટેડની સ્ટોક્સની અંદર એક તેજી જોવા મળી શકે. સ્ટાર્ટિંગમાં મેં કીધેલું હતું કે બેસિકલી S&P 500માં તેજી જોવા મળે છે, જે બ્રોડ બેઝ રેલી છે એ ઇન્ડિકેટ કરે છે કે હવે જે ઓનલી એઆઈ રિલેટેડનું સ્પેસિફિક મુવમેન્ટ હતું એ હવે થોડું શિફ્ટ થઈ રહ્યું છે. જો તમને ખ્યાલ હોય તો જ્યારે એઆઈ સ્ટોક્સ વધતા હતા તો સોફ્ટવેરના જે સ્ટોક્સ હતા, પેકેજ સોફ્ટવેર્સ અને એના સર્વિસીસ રિલેટેડના જેટલા સ્ટોક્સ હતા એમાં ફોલ થઈ રહ્યો હતો, બિકોઝ એવું એક્સપેક્ટેડ હતું કે એઆઈ આવવાથી આ લોકોના બિઝનેસીસ બહુ જ ઓછા થઈ જશે. તો એ બધા સ્ટોક્સ ખૂબ જ ઓવરસોલ્ડ થઈ ગયેલા અને નીચે આવી ગયા હતા. બટ વિથ થિંગ્સ ગેટિંગ નોર્મલ, એઆઈ સ્ટોક્સ નીચે છે, મે બી થોડા ઉપર આવી પણ શકે છે, પણ હવે એક ડિફરન્ટ અપ્રોચ આવી રહ્યો છે માર્કેટમાં, અને એવી લાગી રહ્યું છે કે બેસિકલી સેક્ટર ઇન્વેસ્ટમેન્ટ જે કરે છે જનરલી જે મોટા પ્લેયર્સો, એની અંદર એક શિફ્ટ દેખાઈ રહ્યો છે ફ્રોમ એઆઈ, દેટ ઇઝ પ્રોફિટ બુકિંગ કરી લીધું છે એઆઈમાંથી, હવે એ લોકો પેકેજ સોફ્ટવેર તરફ વળી રહ્યા છે. સો વી એડવાઇઝ બેસિકલી એમાં 2 ETF છે, IGU અને XSW. આ 2 ETF છે. આઈ થિંક ઇન્વેસ્ટરે આ 2 ETF પર પણ ધ્યાન રાખી શકાય, એક ઓવરઓલ જનરલ અપ્રોચ ઓફ ડાયવર્સિફિકેશન ઓફ યોર પોર્ટફોલિયો. સો એઆઈમાંથી થોડા આપણે પ્રોફિટ બુકિંગ ઓર અધરવાઇઝ થોડું એક્ઝિટ કરીને આ સેક્ટરના સ્ટોક્સમાં આપણે થોડું ઇન્વેસ્ટમેન્ટ ડેફિનેટલી કરી શકીએ. નેક્સ્ટ વીક માટે યુએસ માટે સીપીઆઈના ડેટા છે જે વેનસડે આવી રહ્યા છે. આઈ થિંક એ ઇમ્પોર્ટન્ટ ડેટા છે. વી એક્સપેક્ટ કે બેસિકલી ઇન્ફ્લેશન ડેટા એટલા હાઇલાઇટેડ ના રહે, અને એના કારણે પોસિબલ છે આપણને હજી પણ યુએસ માર્કેટ્સમાં રેલી જોવા મળી શકે. યુએસ માર્કેટ્સ ઓલરેડી ઓલ ટાઈમ હાઈ ઉપર ચાલી રહ્યા છે, એક્સેપ્ટ નાસ્ટેક જે પહેલાં ચાલી રહ્યું હતું, અત્યારે નિયરલી થોડું ડિસ્ટન્સ છે ઓલ ટાઈમ હાઈથી, બટ ઇટ ઇઝ એક્સપેક્ટેડ કે ભાઈ એ પણ કવર અપ કરી લે. પણ જે પ્રમાણે બ્રોડબેઝ રેલી છે S&P 500ની, એ પ્રમાણે લાગે છે કે ઇન ધ ફ્યુચર નિયર મંથ્સ આપણને જે ઇકોનોમિક ડેટા આવશે એ પોઝિટિવ હશે, સારા હશે, જે માર્કેટને હજી વધારે ઉપર લઈ જઈ શકે. જો ઇન્ડિયન માર્કેટ્સની વાત કરીએ તો નિફ્ટીમાં આપણને અરાઉન્ડ 0.8%ની રેલી જોવા મળી હતી. બેંક નિફ્ટી પણ ખાસ મુવમેન્ટમાં નહોતી. મિડ કેપ ઇન્ડેક્સ પણ 0.8% જેવો રેલી હતો વીકલી. પણ જો બ્રોડ બેઝમાં જોઈએ તો સ્મોલ કેપ ઇન્ડેક્સમાં આપણને 2.7%ની રેલી જોવા મળી હતી, જે ઇન્ડિકેટ કરે છે કે બેસિકલી હવે ફરી પાછું એક મિડ કેપ અને સ્મોલ કેપ તરફ ઇન્વેસ્ટમેન્ટ વધી રહ્યું છે.
જો સેક્ટર્સની વાત કરીએ તો ઓટો સેક્ટર્સમાં રેલી બહુ સારી થઈ હતી, એની જોડે મેટલ્સમાં પણ મુવમેન્ટ ચાલુ થઈ છે, ફાર્મા ઓલરેડી ચાલુ થઈ રહ્યું છે. બેન્કિંગમાં એક થોડુંક મિક્સઅપ છે, પ્રાઇવેટ બેન્ક્સમાં હજી જેટલું બાઇંગ આવવું જોઈએ આવતું નથી, પણ સામે PSU બેન્ક્સમાં લાસ્ટ વીકમાં બહુ સારી રેલી જોવા મળી છે, જે ઇન્ડિકેટ કરે છે કે બેસિકલી હવે ઇન્ડિયન માર્કેટ્સમાં પણ બ્રોડ બેઝ ઘણા બધા સેક્ટર્સમાં રેલી ચાલુ થઈ રહી છે. ઇન્વેસ્ટમેન્ટ માટે એક સારો પીરિયડ ઊભો થઈ રહ્યો છે અને પોસિબલ છે આ વસ્તુ આપણને આવતા 1 થી 2 મહિના માટે હજી પણ જોવા મળી શકે. બેન્કિંગ અને ફાઇનાન્સ જે ક્યુમ્યુલેટિવ છે એની અંદર બેન્કિંગ સેક્ટરમાં એટલું મૂવમેન્ટ નહોતી. લાસ્ટ વીકે લાસ્ટ વીકમાં ફાઇનાન્સ સેક્ટર્સમાં આપણને થોડી મૂવમેન્ટ જોવા મળી હતી, પણ RBIની એક નવી ગાઈડલાઇન આવી છે જેના કારણે આપણને લાસ્ટ વીકમાં ફાઇનાન્સ સેક્ટર્સની અંદર થોડું શેરિંગ પ્રેશર જોવા મળ્યું હતું. ગાઈડલાઇન્સમાં NBFCને ખાસ કરીને જે એ લોકો એક CC ટાઈપની જે રોલિંગ લોન સિસ્ટમ હોય છે એ NBFCમાં બંધ કરાવવાની વાત ચાલી રહી છે અને એના માટેનું એક કન્સલ્ટેશન પેપર RBI મૂકેલું છે અને એના ક્વેરીઝ અને એના કંઈ પણ ક્વેશ્ચન્સ હોય એ મંગાવ્યા છે. એટલે આના કારણે એકચ્યુઅલી NBFCની અંદર આપણને લાસ્ટ વીકમાં થોડું સેલિંગ પ્રેશર જોવા મળ્યું હતું. બટ વી એક્સપેક્ટ કે ભાઈ બેસિકલી આ પણ એક હર્ડલ છે અને એ હર્ડલને પાર કરીને NBFC સેક્ટર ફરી પાછું નવી રેલીમાં જોડાઈ જશે, જો નિફ્ટી પણ આપણને અરાઉન્ડ 25,000ની ઉપર તેજી પકડે છે તો. અત્યારે ઇન્વેસ્ટરને આલ્ફા જનરેટ કરવા માટે ઇન્ડિયન માર્કેટ્સમાં એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર નોટમાં આવ્યું છે. નિફ્ટી બેસિકલી એટલી મૂવમેન્ટ નથી આપી શકતી અને એના કારણે નિફ્ટી બેઝના જે હેવી વેઇટ સ્ટોક છે એની અંદર પોસિબલ છે આપણને આલ્ફા જનરેટ કરવું થોડું ડિફિકલ્ટ પડી રહ્યું છે. પણ એની અગેન્સ્ટમાં નિફ્ટી સિવાય નિફ્ટીનો બીજો એક ઇન્ડેક્સ છે નિફ્ટી 50 ઇન્ડેક્સ. એનો મતલબ કે બેસિકલી જે ટોપ 50 કંપની છે એના પછીની બેસ્ટ 50 કંપનીઝ ઓફ ઇન્ડિયા. સો એ સેક્ટરને જો તમે ટ્રેક કરો તો એની અંદર બહુ જ સારી મોમેન્ટમ ચાલી રહી છે. તો એનો મતલબ એમ છે કે જે સેકન્ડ લાઇનની કંપનીઝ છે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ બહુ સારું થઈ રહ્યું છે, એના ફંડામેન્ટલ રિઝલ્ટ સારા આવી રહ્યા છે અને એના કારણે જ આપણને એક મોમેન્ટમ જોવા મળી છે. તો આલ્ફા જનરેટ કરવો હોય તો હું પ્રિફર કરું કે બેસિકલી નિફ્ટી 50ને છોડીને તમને બીજા જે સેક્ટરલ ઇન્ડેક્સ છે એમાં જે જનરલ સ્પેસિફિક ઇન્ડેક્સ છે, નોટ ઓનલી સેક્ટર સ્પેસિફિક, પણ એક બેસિકલી બંચ ઓફ બેસ્ટ સ્ટોક્સ લાઈક નિફ્ટી નેક્સ્ટ 50, તો એની અંદર રિટર્ન સારું બની રહ્યું છે. એક બીજો ઇન્ડેક્સ છે નિફ્ટી હાઈ બીટા સ્ટોક્સ. તો જે લોકોને થોડું વધારે રિસ્ક લેવું છે તો એ લોકોએ એકચ્યુઅલી આ નિફ્ટી હાઈ બીટાના સ્ટોક્સમાં પણ કોન્સન્ટ્રેટ કરશે તો એમાં રિટર્ન સારા દેખાઈ રહ્યા છે, કારણ કે એ ઇન્ડેક્સ જે છે એમાં એક પોઝિટિવ મુવમેન્ટ ઓલરેડી ચાલુ થઈ ગઈ છે અને આજે આ મોમેન્ટમ ચાલુ રહે તેવું લાગે છે. લાસ્ટ વીક બેસિકલી ઇન્ડિયન માર્કેટ્સની અંદર એક નવો કોન્સેપ્ટ જે ઊભો થયેલો હતો CASનો, જે ક્લોઝિંગ ટાઈમે જે બદલાયા છે NSEના, એ F&O સ્ટોક્સ છે એમનો કેશ સેગમેન્ટનું ટ્રેડિંગ 3:15 બંધ થઈ જશે અને જે જનરલ સ્ટોક્સ છે એનું રેગ્યુલર ટાઈમ 3:30 સુધીનો છે અને ફ્યુચર્સ એન્ડ ઓપ્શન સેગમેન્ટ એ 3:40 સુધી ચાલુ રહેશે. કે CASના બારે આપણે બહુ ડિટેલમાં નથી જતા. ધ મેઇન પોઈન્ટ ઇઝ બેસિકલી આપણે એક ઇન્વેસ્ટમેન્ટ લેવલનું આલ્ફા જનરેટ કરવા માટેનું આ ચેનલ છે અને CASનો મેઇન ઇમ્પેક્ટ જે છે એ ઓપ્શન્સ ટ્રેડિંગમાં ખાસ થઈ રહ્યો છે અને વી ડિસિઝિવલી સે દેટ બેસિકલી ઓપ્શન્સ ટ્રેડિંગ એ થોડું સ્પેક્યુલેટિવ નેચર થઈ જાય છે અને વી પ્રિફર કે જે લોકોને ઇન્વેસ્ટમેન્ટ લેવલનું કામ કરવું છે એમના માટે આનાથી દૂર રહેવું વધારે સારું રહેશે ઓપ્શનથી. અને કેશની જે મેઇન ઇફેક્ટ છે એ ઓપ્શન્સ ટ્રેડિંગ માટે વધારે થઈ રહી છે ઇફેક્ટ. જે નોર્મલ આપણે જે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ ડિલિવરી બેઝ, જે મીડિયમ ટુ લોંગ ટર્મનું ઇન્વેસ્ટમેન્ટ હોય, એના માટે માર્કેટનો ટાઈમિંગ સેમ ટુ સેમ જ છે 9:15 to 3:30. સો ફોર ધેમ દેર ઇઝ નો ચેન્જ એટ ઓલ, કોઈ જ ડિફરન્સ નથી. એટલે આપણે CASના બારામાં આ ચેનલમાં બહુ ડિસ્કશન નથી કરતા. આ સાથે આપણે આ વીકનું નો યોર માર્કેટ સિરીઝ એન્ડ કરીએ છીએ. હેપી ઇન્વેસ્ટિંગ, બાય.